Hello, now let us look at activity 8, Mega Ride. What is mega? Mega એટલે બહુ મોટું, વિશાળ, અને રાઇડ એટલે સવારી. શેની મેગા રાઇડની વાત ચાલે છે જોઈએ આપણે, સમજીએ. ગુજરાત ઇઝ એ પ્રોગ્રેસિવ સ્ટેટ. યસ, ગુજરાત એક એવું રાજ્ય છે કે જે પ્રોગ્રેસ કરી રહ્યું છે, ખૂબ સારું એવું પ્રોગ્રેસ કરી રહ્યું છે, પ્રગતિ કરી રહ્યું છે. અહેમદાબાદ is the largest city and center of the business in Gujarat. અને એમાં અમદાવાદ એક એવું શહેર છે કે જે ખૂબ વિશાળ છે અને બિઝનેસ સિટી છે. ગુજરાતનું કેવું સિટી છે? બિઝનેસ સિટી. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત, અને એમાં ગાંધીનગર ગુજરાતનું કેપિટલ છે. ઇટ ઇઝ ધ capital of Gujarat. About 50,000 people every day travel between these capitals, old and new. અમદાવાદ પણ ગુજરાતનું કેપિટલ હતું, રાજધાની હતી. ગાંધીનગર પછી બની. 1960માં ગુજરાત મહારાષ્ટ્રથી જુદું પડ્યું અને 1 મેના દિવસે ગુજરાતની સ્થાપના થઈ. લોકસભાની જે સંસદ છે, પહેલી આપણી વિધાનસભા અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં મળી. સમય જતાં 10 વર્ષ પછી લગભગ અમદાવાદથી આખી ગાંધીનગર નિર્માણ પામ્યું, ડિઝાઇન થયું અને ત્યાં આખી રાજધાની આપણી ફેરવી. About 50,000 people every day travel between these two capitals, old and new. જૂનું અને નવા કેપિટલ વચ્ચે આખી રાજધાની ગઈ. સો વી નીડ અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી. અને એના માટે આપણે સારી ટ્રાન્સપોર્ટની ફેસિલિટીની પણ જરૂર છે. સારી ટ્રાન્સપોર્ટની ફેસિલિટી હોય તો જ ફાવે, મજા આવે. સારું ટ્રાન્સપોર્ટ હોય, બસ હોય, ટ્રેન હોય, તો લોકો અવર જવર કરી શકે. The government of Gujarat planned for a new railway project. અને ગુજરાતની ગવર્મેન્ટે નવા રેલવેના પ્રોજેક્ટને પ્લાન કર્યો. The government started a first 2,000 crores company for the project. અને ગવર્મેન્ટે રેલવેના પ્રોજેક્ટની સાથે 2,000 કરોડ, એકમ, દશક, 100,000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, 100 કરોડ, 1000 કરોડ અને 2,000 કરોડ નો કંપનીને પ્રોજેક્ટ આપ્યો છે. The name of the company is Mega Metro Link Express for ગાંધીનગર and Ahmedabad. અને ગાંધીનગર અમદાવાદ વચ્ચે મેટ્રો લિંક છે. The cost for this project is about rupees 1,200 crores. 1,200 કરોડ જેટલો એનો પ્રોજેક્ટ થાય છે. એની જે કોસ્ટ છે, કિંમત, તે મેગા પ્રોજેક્ટ મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અહેમદાબાદ. This metro rail project has 2 phases. In the first phase, there will be 3 lines north-south corridor. ઉત્તર અને દક્ષિણના કોરિડોર વચ્ચે 3 ફેઝ રહેશે, 3 પગથિયામાં વહેંચાયેલો રહેશે આખો પ્રોજેક્ટ. ઈસ્ટ વેસ્ટ કોરિડોર એન્ડ અંડરગ્રાઉન્ડ કોરિડોર. એક નીચેનો કોરિડોર હશે, એક ઈસ્ટ વેસ્ટ કોરિડોર હશે, આવા જવનનો માર્ગ. એન્ડ ટોટલ લેન્થ ઓફ ધીસ 3 લાઇન્સ વિલ બી 76 કિલોમીટર્સ. અને આખો મેટ્રો રેલનો જે આ પ્રોજેક્ટ છે, સ્પીડમાં ચાલનારી ટ્રેન, જો કે બુલેટ ટ્રેન નથી, મેટ્રો રેલ છે, એની લગભગ 76 કિલોમીટર જેટલો રસ્તો બનશે. You can see the friends, the picture of this metro rail. It looks like a luxury bus. જાણે લક્ઝરી બસ હોય એવું દેખાય છે, પણ બહુ ઝડપથી આ ટ્રેન આવતી જતી હોય છે. The north-south corridor will be connected to આશ્રમ રોડ to ગાંધીનગર. નોર્થ સાઉથ જે છે એ આશ્રમ રોડથી ગાંધીનગર સુધી કનેક્ટ થશે. This corridor will be 32.65 meters long, 32.65 meter long હશે. It will start from APMC Ahmedabad Municipality Corporation Vasna and on the National Highway 8A. National Highway 8 પાસેથી સ્ટાર્ટ થશે. It will pass through વાસણા, પાલડી, VS Hospital, VS Hospital એટલે વાડીલાલ હોસ્પિટલ, એન્ડ ટાઉન હોલ. ઓહો, આટલા બધા એરિયામાંથી આ ટ્રેન પસાર થશે. વાસણા, પાલડી, VS હોસ્પિટલ અને ટાઉન હોલ. This line will cross the east-west corridor at the income tax junction. ઇન્કમ ટેક્સ જંકશન પાસે પણ ઈસ્ટ વેસ્ટ
લાઇન ક્રોસ થશે. ઇટ વિલ ટર્ન અ લિટલ લેફ્ટ નિયર કોબા સર્કલ, ત્યાંથી કોબા સર્કલ પાસેથી પસાર થશે ડાબી બાજુ, એન્ડ ધેન ઇટ વિલ રન ટાવર્ડ્સ ગાંધીનગર, ત્યાંથી પછી સીધી ગાંધીનગર. There are two main junctions on this line, Infocity and GIFT City. એક ઇન્ફોસિટી અને એક GIFT સિટી. There will be 31 stations on the corridor, અને 31 જેટલા સ્ટેશન આ કોરિડોરમાં હશે. 76 કિલોમીટરમાં 31 સ્ટેશન. This line will cross the east-west corridor at income tax junction. આ લાઇન ક્યાં ક્રોસ થશે? ઇન્કમ ટેક્સ જંકશને ઈસ્ટ વેસ્ટ કોરિડોરમાં. It will turn a little left near Koba circle and then will run towards Gandhinagar. There are two more junctions. બે જંકશન આવશે on this line. બે જંકશન આવશે Infocity and GIFT City. There will be 31 stations on this corridor. અને 31 જેટલા સ્ટેશન આવશે. Now let us go on the east west corridor. હવે આપણે પૂર્વ દિશામાં જઈએ. અમદાવાદની પૂર્વ એટલે આપણી દિલ્હી બાજુ. ઇટ વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. કાલુપુરથી શરૂ થશે ઠેઠ રેલવે સ્ટેશનથી. ઇટ વિલ રન થ્રુ ધ મેઇન એરિયાઝ ઓફ અહેમદાબાદ. આ જે પેરેગ્રાફ હું વાંચી રહ્યો છું તેને બરાબર સમજવા માટે શક્ય હોય તો તમે અમદાવાદનો નકશો લઈને પણ બેસો, અમદાવાદ ગાંધીનગરનો નકશો. Then it will run through the main areas of Ahmedabad. ત્યાંથી અમદાવાદ જશે. Then the line will turn south towards IT circle, income tax department circle જશે. It will go towards commerce crossing. ત્યાંથી commerce crossing જશે. થલતેજ શિલાજ જશે crossing. It will be last station of this route. અને થલતેજ crossing એનું છેલ્લું સ્ટેશન હશે. It will be the ટર્મિનસ ઓન ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર. ત્યાં એનું ટર્મિનસ હશે એટલે કે સ્ટેશન હશે. ટોટલ લેન્થ ઓફ ધીસ લાઇન વિલ બી 10.90 કિલોમીટર, 10.90 કિલોમીટર. ઇટ વિલ કનેક્ટ ધ ઈસ્ટર્ન એન્ડ વેસ્ટર્ન અમદાવાદ. ઈસ્ટર્ન વેસ્ટર્ન રેલવે અમદાવાદને કનેક્ટ કરશે. મોસ્ટ ઓફ ધ મેટ્રો રૂટ વિલ બી ઓન ધ પિલર્સ એન્ડ ઓવરબ્રિજ. અને મોટાભાગનો ટ્રેનનો જે રૂટ છે એ થાંભલા પર જ ઊભો કરેલો હશે. એ થાંભલા પણ કેટલા મજબૂત હશે અને એની પર ઓવરબ્રિજ પરથી જ પસાર થશે. ધીસ વિલ બી કોલ્ડ એલિવેટેડ રૂટ. અને આ રૂટને આખો એલિવેટેડ રૂટ બનાવાશે ઉપરથી. જાણે કે એમ માનો કે અમદાવાદ સિટીની ઉપર થઈને ઉડવાનું છે અને ગાંધીનગર પહોંચવાનું છે. પ્લેન નથી, ટ્રેન છે. ધ ટ્રાવેલર્સ વિલ એન્જોય ધ બ્યુટિફુલ સીન્સ ઓફ ધ ટાઉન. અને બધા લોકો આમ ચારે બાજુ જોતા હશે તો અમદાવાદના ઊંચા ઊંચા મકાનો અને ફ્લેટ દેખાશે. ઇટ વિલ બી અ લવલી વ્યૂ ટુ સી મેટ્રો ટ્રેન રનિંગ ઓવર એલિવેટેડ ટ્રેક્સ. અને એલિવેટેડ ટ્રેકને જોઈને બહુ સુંદર દ્રશ્ય, મજા આવશે. ફ્રેન્ડ્સ, યુ કેન સી ધીસ મેગા મેટ્રો લિંક એક્સપ્રેસ ગાંધીનગર એન્ડ અહેમદાબાદ પ્રોજેક્ટ. સાબરમતી રિવર વિચ ઇઝ બ્લુ ઇઝ પાસિંગ બાય. સાબરમતી આપણા ગુજરાતની સૌથી મોટી લાંબી નદી છે, લગભગ 400 કિલોમીટર્સ જેટલી. નર્મદા કરતાં પણ લાંબી, પણ મોટામાં મોટી નદી નર્મદા નદી છે. લાંબામાં લાંબી નદી સાબરમતી નદી છે. એન્ડ યુ કેન સી ડિફરન્ટ પ્લેસીસ ઇન ધ અહેમદાબાદ. તો આ રીતે મેટ્રો પ્રોજેક્ટ જે છે આપણો એ આખો કનેક્ટ કરશે અમદાવાદને અને ગાંધીનગરને શહેરમાં થઈએ. મેટ્રો રેલ એલિવેટેડ ટ્રેક. અને આ ટ્રેક આ રીતનો હશે. એકદમ સ્પીડમાં ટ્રેન તમને પહોંચાડશે પણ ખરી. રેગ્યુલર ટ્રેન ઓન ધ ટ્રેક. સામાન્ય જે ટ્રેક પર મેગા પ્રોજેક્ટની છે એ આવી છે. અંડરગ્રાઉન્ડ મેટ્રો, જમીનની અંદર ખોદી અને આખી અંડરગ્રાઉન્ડ બનાવેલી હોય એવી મેટ્રો પણ હશે. યુ વિલ બી એબલ ટુ ટ્રાવેલ વિધાઉટ ટિકિટ્સ ઇન ધીસ મેટ્રો રેલ. અહીંયા તમારે ટિકિટ લેવાની જરૂર નહીં પડે. યુ કેન યુઝ સ્માર્ટ કાર્ડ ફેસિલિટી. પણ પૈસા તો ચૂકવવા પડે એટલે સ્માર્ટ કાર્ડ સ્વાઇપ કરવાનું રહેશે. યુ કેન એન્ટર અ સ્ટેશન વિથ યોર સ્માર્ટ કાર્ડ. સ્માર્ટ કાર્ડ લઈને જવાનું. યુ સ્વાઇપ ધ સ્માર્ટ કાર્ડ એટ યોર એક્ઝિટ સ્ટેશન. અને તમારે જ્યાં ઉતરો ત્યાં આગળ સ્માર્ટ કાર્ડને એક્ઝિટ કરો. ધીસ સિસ્ટમ વિલ ઓટોમેટિકલી કાઉન્ટ યોર ટ્રાવેલ ચાર્જીસ.
અને આ સ્માર્ટ કાર્ડ તમે આમ કરો એટલે તમારો ઓટોમેટિક જે ચાર્જ થતો હોય રૂપિયા 15 રૂપિયા 20 રૂપિયા 100 રૂપિયા જે કંઈ ખર્ચ થયો હોય ટ્રાવેલિંગનો જેટલું અંતર એ ઓટોમેટિક એમાંથી કપાઈ જશે. વાહ ભાઈ વાહ, મજા આવે મેગા ટ્રેન પ્રોજેક્ટમાં. ધ ટ્રેન વિલ રન વિધાઉટ ડ્રાઈવર્સ. એનાથી મોટી વાત એ છે કે ટ્રેનમાં કોઈ ડ્રાઈવર નહીં હોય. બટ યુ નીડ નો વરી. પણ તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ડ્રાઈવર ન હોય તો આપણું શું થાય ભાઈ? ટેકનોલોજી વિલ ટેક કેર ઓફ યોર સેફટી. ટેકનોલોજી તમારી કેર લેશે. CTBC કોમ્યુનિકેશન બેઝડ ઓન ટ્રેન કંટ્રોલ. સિગ્નલિંગ એ ટેકનોલોજી વિલ મેક યોર ટ્રાવેલ સેફ. CBTC જે છે કોમ્યુનિકેશન્સ બેઝડ ટ્રેન કંટ્રોલ. કોમ્યુનિકેશન બેઝડ ટ્રેન કંટ્રોલ છે. અહીંથી અહીંયા જવાનું, પછી આમ વળવાનું, પછી આમ જવાનું, એ પ્રકારનું એમાં કોમ્યુનિકેશન હોય સિસ્ટમ, અને એનાથી ઓટોમેટેડ ટૂંકમાં ટ્રેન ચાલશે. બીજી રીતે કહું તો ટ્રેનની અંદર ઓલરેડી નકશા ફિટ કરેલા હશે એન્જિનમાં, એને કમ્પ્યુટરાઇઝડ હશે, દિશાઓ ફિક્સ હશે, અને એનો ઉપડવાનો ઊભા રહેવાનો સમય પણ ફિક્સ હોય. સિગ્નલિંગ ટેકનોલોજી વિલ મેક યોર ટ્રાવેલ સેફ. અને ટ્રાવેલ કેવું થઈ જશે? સલામત થઈ જશે. ઓલ ધ મેટ્રો બાર્સ વિલ બી એર કન્ડિશન. બધા જ મેટ્રો ટ્રેનના ડબ્બા એર કન્ડિશન વાળા હશે. ધ ટ્રેન વિલ ટ્રાવેલ એટ ધ મેક્સિમમ સ્પીડ ઓફ 110 પર અવર. 110 કિલોમીટરની ઝડપે દોડશે. ખૂબ ઝડપી કહેવાય. એટલે ઝડપથી ગાંધીનગર આવી જાય અમદાવાદથી. Ready for the ride? Are you ready for the ride? Put the cross on the wrong option and make the statement true. Read aloud. East, west, north, south corridor will connect two parts of Ahmedabad. It's false. It will connect Ahmedabad and Gandhinagar. Travelers will travel in mega train with ticket or smart card. Wrong. False. They will use smart card. Right? They will swipe the smart card. Most of the travelers will travel with train. આમાં જે સ્માર્ટ કાર્ડ શબ્દ છે એ તમે રાખવાનો અને ટિકિટ કાઢી નાખવાનો, ચેકો મારી દેવાનો. ઉપરનામાં પણ નોર્થ સાઉથ કાઢી નાખવાનું, ઈસ્ટ વેસ્ટ રહેશે. સેકન્ડ, મોસ્ટ ઓફ ધ પાર્ટ્સ of the train will run on the underground elevated route. તો એમાં શું જવાબ આવશે? એલિવેટેડ, ઉપર. એલિવેશન એટલે ઉપર. The mega train will run without drivers. તો વિધાઉટ ડ્રાઈવર્સ, ડ્રાઈવર નહીં હોય તો એમાં વિથ કાઢી નાખવાનું. The terminus for east west corridor will be થલતેજ crossing and કાલુપુર. તો કાલુપુર કાઢી નાખવાનું. Answer the question. How many lines will be the first phase of mega? Name them. Which line will connect east-west of the Ahmedabad? What will be the total distance between Kalupur and Thaltej crossing? What does it mean by elevated route? Write 3 specialities of mega trains. 3 એની ખાસિયતો લખો. First is it will run at 110 કિલોમીટર પર અવર. 110 કિલોમીટરની ઝડપે દોડે છે. ઇટ્સ અ વેરી ગુડ ટ્રેન. ઇટ ઇઝ એલિવેટેડ. રાઈટ. ફોર્મર પ્રેસિડેન્ટ અબ્દુલ કલામ will meet students at Mahatma Mandir on 15th January. You will reach Ahmedabad from your place. Which mega route will take the reach Mahatma Mandir? Mahatma Mandirમાં બરાબર કયો મેગા રૂટ આપણને મળશે? You can see ફોર્મર પ્રેસિડેન્ટ ડોક્ટર APJ અબ્દુલ કલામ. હવે 15 જાન્યુઆરીએ મહાત્મા મંદિર હોય તો આપણને ફર્સ્ટ રૂટ જે હતો મહાત્મા મંદિરથી